During one of the interviews for the post of an English teacher, the interviewer asked the candidate, એટલે કે ઇંગ્લિશ ટીચરના એક ઇન્ટરવ્યૂ દરમિયાન ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ છે એ કેન્ડિડેટ ઉમેદવારને પૂછે છે કે દેર આર ટુ સેન્ટેન્સીસ, બે વાક્યો છે, હી ઇઝ મિસ્ટર રાહુલ એન્ડ સેકન્ડ હી ઇઝ મિસ્ટર રાહુલ સક્સેના, વિચ વન ઇઝ પ્રોપર? ત્યારે જે કેન્ડિડેટ છે એવું કહે છે કે સર બંને પ્રોપર જ છે, અને પછી કહ્યું કે ઓકે વી વિલ લેટ યુ નો, અમે તમને જણાવીશું. મીન્સ એમનું સિલેક્શન ના થયું. સો વોટ ડુ યુ થિંક એમનું સિલેક્શન કેમ નહીં થયું હોય? એન્ડ ધ આન્સર ઇઝ હી ડિડન્ટ નો, એમને ખબર નહોતી કે મિસ્ટર ક્યાં વપરાય અને ક્યાં ન વપરાય. સો ગાઈઝ, આજનો વિડીયો અલગ અલગ ટાઇટલ્સ મિસ્ટર, મિસેસ, મિસ એન્ડ એમએક્સ, આ ટાઇટલ્સ કેવી રીતે વાપરવા, ક્યાં ન વાપરવા એના વિશેનું છે. Hello guys, I'm Naresh Prajapati and you are watching one of your favorite channels, VIP Academy. Guys, once again let me tell you, આપણે અલગ અલગ ટાઇટલ્સ શીખવાના છે, જેમાં નંબર 1 છે મિસ્ટર. સો મિસ્ટર છે એનું શોર્ટ ફોર્મ છે MR ડોટ, મીન્સ ફૂલ સ્ટોપ. તો બેઝિકલી મિસ્ટર ક્યાં વપરાય? તો મિસ્ટર ઇઝ અ ટાઇટલ યુઝડ બિફોર સરનેમ ઓર ફૂલ નેમ ઓફ અ મેલ whether he is married or not. એટલે કે મેરિડ કે અનમેરિડ પુરુષ માટે મિસ્ટર ટાઇટલ વપરાય છે. એક્ઝામ્પલ છે રાજ સક્સેના, તો તમે બે રીતે બોલી શકો છો, હી ઇઝ મિસ્ટર રાજ સક્સેના એન્ડ સેકન્ડ ઓપ્શન ઇઝ હી ઇઝ મિસ્ટર સક્સેના. પણ તમે એવું નહીં કહી શકો કે હી ઇઝ મિસ્ટર રાજ. ઓકે, ઇન શોર્ટ તમે સરનેમ, તમારી અટક અથવા તો ફૂલ નામની આગળ મિસ્ટર વાપરી શકાય છે. એન્ડ નાઉ કમ્સ મિસિસ. સો MISSUS એનું શોર્ટ ફોર્મ છે MRS ડોટ. એન્ડ કેવી રીતે વાપરવું? તો દોસ્તો, MRS ડોટ ઇઝ અ ટાઇટલ યુઝ બિફોર અ સરનેમ ઓર ફૂલ નેમ ઓફ અ મેરિડ ફિમેલ. તો મેરિડ ફિમેલ હોય, સ્ત્રી હોય, એના માટે મિસિસ વપરાય છે દોસ્તો. એન્ડ એક્ઝામ્પલ છે કે અમિતા પ્રજાપતિ એક મેરિડ ફિમેલ છે, તો તમે એને બે રીતે એડ્રેસ કરી શકો છો. ફર્સ્ટ, સી ઇઝ મિસિસ અમિતા પ્રજાપતિ એન્ડ સેકન્ડ સી ઇઝ મિસિસ પ્રજાપતિ. નાવ માની લો કે એક કપલ છે, મહેશ પટેલ એન્ડ એમની વાઇફ છે કિરણ પટેલ. તો તમે આ લોકોને સપોઝ બોલાવવા માંગો છો સ્ટેજ ઉપર, તો તમે બે રીતે કહી શકો છો, મિસ્ટર મહેશ પટેલ એન્ડ મિસિસ કિરણ પટેલ, અને સેકન્ડ ઓપ્શન છે મિસ્ટર એન્ડ મિસિસ પટેલ. ઓકે, સો આ રીતે તમે યુઝ કરી શકો છો. અને તમે અક્ષય કુમારની એક મૂવી મિસ્ટર એન્ડ મિસિસ ખેલાડી જોઈ જ હશે, અક્ષય કુમાર એન્ડ જુહી ચાવલાની, રાઈટ? તો આ રીતે પણ તમે યાદ કરી શકો છો દોસ્તો. એન્ડ હવે નાવ માસ્ટર. તો માસ્ટર કોના માટે વપરાય? તો દોસ્તો, માસ્ટર સચિન, માસ્ટર બ્લાસ્ટર ક્યાંક સાંભળ્યું હશે, રાઈટ? એનીવે, માસ્ટર ઇઝ અ ટાઇટલ યુઝ બિફોર અ સરનેમ ઓર ફૂલ નેમ ઓફ અ યંગ બોય. તો જે છોકરાઓ ખાસ કરીને બ્રિટિશ કલ્ચરમાં 16 યર્સ ઓલ્ડ, 16 વર્ષથી નાની ઉંમરના છોકરાઓ, અને અમેરિકન કલ્ચર પ્રમાણે 12 વર્ષથી નાના ઉંમરના છોકરાઓ માટે વપરાય છે. સપોઝ એક છોકરો છે જેનું નામ છે ચાણક્ય પ્રજાપતિ, અને એની એજ આ કયા પ્રમાણે છે? તો તમે કહી શકો છો માસ્ટર ચાણક્ય પ્રજાપતિ, ઓર યુ કેન સે માસ્ટર પ્રજાપતિ. અને એના પછી આવે છે મિસ. So Miss is a title used before a surname or full name of an unmarried female. તો અનમેરિડ ફિમેલ માટે તમે મિસ વાપરી શકો છો. એકચ્યુઅલી મિસ બનેલું છે કેવી રીતે? તો મિસ્ટ્રેસમાંથી બનેલો શબ્દ છે MISTRESS. ઓકે, પણ મિસ્ટ્રેસ તમે નહીં વાપરી શકો. કેમ? એનું રીઝન હું એન્ડમાં સમજાવીશ દોસ્તો. ઓકે, સપોઝ એક છોકરી, અનમેરિડ છોકરી છે, અને એનું નામ છે શીલા પટેલ, તો તમે બે રીતે બોલી શકો છો, શી ઇઝ મિસ શીલા પટેલ એન્ડ સેકન્ડ શી ઇઝ મિસ પટેલ, લાઈક ધેટ. MS dot. તો MS dot is a title used before a surname or full name of a female whether she is married or not. સિમ્પલ દોસ્તો, જે રીતે દોસ્તો આપણે મેરિડ કે અનમેરિડ પુરુષ માટે આપણે મિસ્ટર યુઝ કરીએ છીએ, એ જ રીતે મેરિડ કે અનમેરિડ ફિમેલ માટે તમે મિસ વાપરી શકો છો, જેનો ઉચ્ચાર MIZZ જે રીતે બોલીએ ને મિસ, એ રીતે બોલાય છે. એન્ડ ધ એક્ઝામ્પલ ઇઝ સપોઝ રાધિકા પટેલ છે, ઓકે,
ઓકે, અને મેરિડ છે કે અનમેરિડ છે ખબર નથી, તો તમે આ રીતે બોલાવી શકો, મિસ પટેલ ઓર મિસ રાધિકા પટેલ. એન્ડ નાઉ ધ મોસ્ટ મોડર્ન થિંગ ઇઝ MX ડોટ. સો દોસ્તો, આ MX ડોટ ક્યારે વપરાય? તો એવા લોકો જે નથી ઈચ્છતા કે એમની જેન્ડર મેલ છે કે ફિમેલ છે બીજાને ખબર પડે, તો એના માટે આ રીતે MX ડોટ ખાસ કરીને રિટર્ન કમ્યુનિકેશનમાં કે સોશિયલ મીડિયામાં વપરાતું હોય છે. એન્ડ નાવ બ્રિટિશ ટાઇટલ્સ ડુ નોટ ઇન્ક્લુડ અ પીરિયડ આફ્ટર MR, MRS અને MS. સિમ્પલ કે બ્રિટિશ જે ઇંગ્લિશ છે એના પ્રમાણે તમારે મિસ્ટર એનું શોર્ટ ફોર્મ છે, મિસસ એનું શોર્ટ ફોર્મ અને મિસ એનું શોર્ટ ફોર્મ છે, એના પછી ફૂલ સ્ટોપ નથી વપરાતું, પણ અમેરિકન જે ઇંગ્લિશ છે એમાં વપરાય છે દોસ્તો. ઓકે, એન્ડ નાવ વોર્નિંગ. તો વોર્નિંગ એ છે દોસ્તો કે યુનાઇટેડ સ્ટેટ્સ પ્રમાણે મિસ્ટ્રેસ શબ્દ છે એનો મિનિંગ થાય છે અ વુમન હેવિંગ એન અફેર વિથ અ મેરિડ મેન. એટલા માટે મેં શરૂઆતમાં કહ્યું હતું કે તમારે મિસ્ટ્રેસ યુઝ નહીં કરવાનું. એન્ડ નાવ હિયર ઇઝ એન એક્સરસાઇઝ. આ એક નાની એક્સરસાઇઝ આપણે જોઈએ જેનાથી ખબર પડે દોસ્તો કે આજના વિડીયોમાંથી કેટલું સમજમાં આવ્યું. ઓકે, સો પહેલું વાક્ય છે, કેન આઈ ટોક ટુ મિસ્ટર નિલેશ? સો વોટ ડુ યુ થિંક, આ પ્રોપર છે? નો, બિકોઝ આમાં મિસ્ટર નિલેશ પછી સરનેમ નથી લખેલી, એટલે પ્રોપર નથી. નાઉ સેકન્ડ, મિસ રીના વિલ કન્ડક્ટ યોર લેક્ચર. પ્રોપર? નો, આ પણ પ્રોપર સેન્ટેન્સ નથી, બિકોઝ રીના પછી સરનેમ નથી. ઓકે, નો ડાઉટ અમુક લોકો બોલતા હોય છે મિસ રીના, મિસ હિના, પણ દેટ્સ નોટ પ્રોપર એકચ્યુઅલી. એન્ડ થર્ડ, મિસ્ટર સંજય પ્રજાપતિ વિલ ચેક યોર પેપર્સ. સો ઇઝ ઇટ પ્રોપર? યસ, બિકોઝ આમાં સરનેમ સાથે છે એટલે પ્રોબ્લેમ નથી. એન્ડ ફોર્થ વન ઇઝ માસ્ટર મનીષ, ધ સન ઓફ રિચેસ્ટ બિઝનેસમેન વિલ ડોનેટ 11 lakhs ઓન હિઝ 11th બર્થડે. પ્રોપર? નો, બિકોઝ મનીષ પછી એ સરનેમ મૂકવામાં નથી આવી. ઓકે, એન્ડ લાસ્ટ ઇઝ હિયર કમ્સ મિસ્ટર કરણ મલ્હોત્રા. કરેક્ટ? યસ, બિકોઝ સરનેમ સાથે છે. સો ગાઈઝ, આઉટ ઓફ 5 આ છેલ્લા 5માંથી તમારે કેટલા સાચા પડે તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. આઈ હોપ યુ મસ્ટ હેવ લાઇક दिस वीडियो. दोस्तों, मैंने आशा है कि तुमने આ वीडियो गम्यो हशे. अंत में इतना ही कहूँगा कि हमारी चैनल को पॉपुलर बनाने के लिए, हमारे वीडियोस देखने के लिए, शेयर करने के लिए और आपकी कमेंट्स के लिए हाथ जोड़कर दिल से आप सबका धन्यवाद.